જોઈ રહ્યા છો સ્પીડ ન્યૂઝ 17 ડિજિટલ લાઈવ. હું છું આપની ચૈતી એન્કર પાવેલ બામણિયા. સ્પીડ ન્યૂઝ 17 ડિજિટલ લાઈવ માં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો સ્પીડ ન્યૂઝ 17 ડિજિટલ લાઈવ. હર અમે સત્યની સાથે. સમસ્ત કોળી સમાજ ગુજરાતની પ્રાચી ખાતે ચિંતન શિબિર મળી. આજરોજ ગીર સોમનાથ ખાતે સમસ્ત કોળી સમાજની ચિંતન શિબિર મળી હતી. આ ચિંતન શિબિરમાં ગુજરાતમાં બહુમતી ધરાવતો કોળી સમાજની વસ્તી હોવા છતાં કોળી સમાજની રાજકીય પાર્ટીઓમાં મહત્ત્વના સ્થાન નથી મળતા, તેમજ સરકારમાં મહત્ત્વના ખાતા પણ નથી મળતા, અને કોળી સમાજમાં શૈક્ષણિક, આર્થિક, રાજકીય રીતે કોળી સમાજનો વિકાસ કેમ થાય તેવું તમામ આગેવાનોએ ચર્ચા કરવામાં આવી હતી. અને આવનારા સમયમાં ગુજરાત કોળી સમાજનું મહાસંમેલન ગાંધીનગર ખાતે બોલાવવાનું આગેવાનોએ જણાવ્યું. અરસીભાઈ સોલંકી, ગીર સોમનાથ, સ્પીડ ન્યૂઝ 17 ડિજિટલ લાઈવ. પ્રાચી મુકામે કોળી સમાજની ચિંતન શિબિર હતી ત્યારે પૂરા ગુજરાતમાંથી મુખ્ય આગેવાનોને બોલાવવામાં આવ્યા હતા. તેમના અધ્યક્ષ જેઠાભાઈ હતા અને આયોજન કાનભાઈ ગઢિયાએ કરેલું, અને તમામ સમાજે બેસી અને ચિંતન શિબિરમાં સમાજને કઈ રીતે આગળ વધી શકાય એ બાબતમાં ચર્ચા કરેલી હતી. સમાજ માટે તેને ઘણા મુદ્દાઓ છે. શિક્ષણનો મુદ્દો છે, સંગઠનનો મુદ્દો છે, રાજકીય મુદ્દો છે, એવા અન્ય મુદ્દાઓ છે કે સમાજને આગળ વધારી શકાય અને સમાજ માટે ચર્ચા કરી શકાય. ચર્ચા કરીને સમાજ કઈ રીતે આગળ વધે, સમાજને પ્રતિનિધિ મળે, સમાજને કોઈ પણ પાર્ટી હોય એ સમાજને મહત્ત્વ આપે, એ તમામ સમાજને હક છે એમ તમામ સમાજ ચર્ચા કરતા હોય એમ અમારા સમાજે પણ બધાએ ચર્ચા કરી છે. રાજકીય ઘણા બધા મુદ્દા હોય છે, એમાં અન્ય મુદ્દાઓ છે, બધા મુદ્દા ઉપર ચર્ચા થઈ છે. એને જે મુદ્દાઓ છે એ મુદ્દાનું વર્ણન ન હોય પણ સમાજ જ્યારે બેઠો હોય ત્યારે સમાજને હક છે એ બધા મુદ્દા ઉપર ચર્ચા કરી શકે. ખાસ કરીને પાટીદાર સમાજે જે બીડું જોડતું છે, જે આંદોલન કરવાની વાત છે, એમ કોળી સમાજ પણ પાટીદાર સમાજ પછી આગળ આવ્યું છે, શું છે આપણું? પાટીદાર સમાજને પણ હક છે. આ ભારત દેશમાં તમામ સમાજને, નાનો સમાજ હોય કે મોટો સમાજ હોય, બધાને પોતાની વાત રાખવાનો હક છે, એમ કોળી સમાજને પણ હક છે અને બધી પોતપોતાની વાત રાખી શકે, અને મેઇન વસ્તુ જે સંગઠિત રહે અને સંગઠિત રહીને આગળ વધે એને મહત્ત્વ મળી શકે. ઓકે. આજે કોળી સમાજની ચિંતન શિબિર યોજાય. આગળના દિવસોમાં મોટા પ્રમાણમાં યોજાવાની અન્ય શિબિરો જે આવી રીતે સંગઠન બનાવવાનું અથવા તો સમાજ આખાને એકત્ર કરીને ભેગો કરીને એવું કંઈ શું આયોજન કરવામાં આવ્યું છે? કે આખાએ ગુજરાતની અંદર કોઈ પણ સમાજ કરતાં મોટા મોટા સમાજો તો કોઈ કરે, દક્ષિણ ગુજરાતીઓ કે મધ્ય ગુજરાતીઓ કે મોટા ચપ્પસ, હવે એવડો મોટો મોટો સમાજ હોવા છતાં પણ આજે પટેલ સમાજ જે છે તો એને એકઠા થઈને એનો મુખ્યમંત્રી હોવો જોઈએ વાત છે. આ વાત અમે પણ દોહરાવી કે એ સમાજ જો માગણી કરતો એના કરતાં તો કોઈ સમાજ મોટો છે. છેલ્લા 40-45 વર્ષથી આ સમાજમાં અમે કામ કરીએ છીએ કે એને આખા હિન્દુસ્તાનની અંદર કોળી સમાજની અંદર અમે એક કોઈ રાજ્ય બાકી ન હોય કે ન ફેર્યા હોય ત્યારે આ સમાજની જે લાગણી યુવાનોમાં એક ઉત્સાહ છે, એવડો મોટો સમાજ છે તો આપણે નાના મોટા કામો માટે બીજા પાસે ભીખ કરવી, ભીખ માગવા જોઈએ તો આપણે કોળી સમાજનો મંત્રી કેવું લખી શકાય? સંગઠનની અંદર ટિકિટ માટે ભીખ માગવા જવી હોય તો એ સંગઠનની અંદર એવડો મોટો કોળી સમાજ છે તો એ કોળી સમાજનો નેતા સંગઠનની અંદર ટિકિટ આપવા માટે કેમ બેઠો ન હોય? આ બધી ચર્ચાઓ અમે કરી અને એ ચર્ચાઓને અંતે આજે અમે કહી શકીએ સમાજના પ્રભાવિત મત વિસ્તાર કે કોળી સમાજના કોઈ પણ પાર્ટી ટિકિટ આપે મુખ્ય પાર્ટીઓ તો એ કોળી સમાજનો ઉમેદવાર જીતી હશે એમ છે એનું પણ અમે સર્વે કરશું. પણ અત્યારે લાચારી એ છે કે આજે કોળી સમાજના કોઈ પણ ધારાસભ્ય હોય, સત્તાધારી પાર્ટી જ્યારે એને મહત્ત્વનું ખાતું આપવાની વાત હોય તો એને નબળામાં નબળું નાનું ખાતું
આપી દઈએ. આપણી પરિસ્થિતિ થોડી સભાની પરિસ્થિતિ એ છે કે તલાટીની મંત્રી કરવી, મંત્રીની બદલી કરવી, શિક્ષકની બદલી કરવી, તો પણ એ મિનિસ્ટરને બીજા પાસે બીક માગવા છે. આપની મુખ્ય માગણી મુખ્યમંત્રી બનાવવાની છે. હા, એ તો કોળી, એ તો જાણો કે આખા એ ગુજરાતને કોળી સમાજ સંગઠિત થાય અને ઇતર સમાજો પણ સાથ આપતા કોળી સમાજનો મુખ્યમંત્રી હોય તો કા બની શકાય. ઇલેક્શન પહેલાં એટલે અમે અહીંથી શરૂઆત કરી છે. આ સોમનાથ દાદાની સાનિધ્યમાંથી આ ભવનનો જે નિર્માણ થયું એનો ઉદ્ઘાટન પણ અમારા રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ સાહેબે કર્યું હોય. ઓકે સર, તમારો મુખ્યમંત્રી બનાવવાની માંગ છે, અગર આ માંગ નહીં સંતોષાય તો સમાજ શું પગલાં લે? સમાજ તો મુખ્યમંત્રી બનાવવા તો ધારાસભ્યો ચૂંટાઈ ગયા પછી બનાવવા, ધારાસભ્યો ચૂંટાઈ